દોસ્તો આજની વિડીયોની અંદર આપણે મહિન્દ્રા ટ્રેક્ટર અને ટ્રેલર બંને વેચવાના છે। ડીઆર કિસાન હેલ્પ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરો, ફેસબુક પેજ ફોલો કરો, વિડીયો શેર કરો, બીજા મિત્રને આ ટ્રેક્ટર ટ્રેલર લેવા હોય તો મળી શકે। વિડીયો શેર કરવો મફત છે। મહિન્દ્રા ટ્રેક્ટર અને ટ્રેલર બંને વેચવાના છે। ટ્રેક્ટર છે મહિન્દ્રા ભૂમિપુત્ર 275 જે 2020 મોડેલનું ટ્રેક્ટર છે અને 9મો મહિનો છે। સાવ મિત્રો ઓછું ચાલેલું અને ફૂલ સાચવેલું ટ્રેક્ટર કંપની કન્ડિશનમાં, કંપની કલર, કંપની ફિટિંગ એન્જિન, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી। આખું મિત્રો કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે, કોઈ પણ પ્રકારની છેડછાડ કરેલી નથી। આખું પેટીપેક એન્જિન છે, ગેર હાઇડ્રોલિક એન્જિન પણ સારા। તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી સ્થળ ઉપર ટ્રેક્ટરનું કન્ડિશન ચેક કરીને પણ ખરીદી કરી શકશો। ટ્રેક્ટરના માલિક અનિરુદ્ધભાઈનો પહેલા કોન્ટેક્ટ કરી લેજો। ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે। ટ્રેક્ટરના ટાયર મીડિયમ કન્ડિશનમાં છે, બાકી બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ બધું કમ્પ્લીટ, લાઇટ પણ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા છે। ટ્રેક્ટરની સાથે ટ્રેલર પણ આપવાનું છે, 2 વ્હીલ ટ્રેલર છે, શ્યામ કંપનીનું આ ટ્રેલર પણ એકદમ ન્યૂ ટ્રેલર છે। કન્ડિશન ક્લિયર કટ જોઈ રહ્યા છો, નવું ટ્રેલર જોવા મળશે। આખું કંપની કન્ડિશનમાં છે, કંપનીનો જ કલર છે, ટાયર મીડિયમ કન્ડિશનમાં છે, ક્યાંય પણ સડો લાગેલો નથી। હેવી ટ્રેલર જોવા મળશે, તેની પર ટોટલ જવાબદારી। બંનેની કિંમત 6 લાખ રાખેલી છે અનિરુદ્ધભાઈએ। રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી। ટ્રેક્ટર ટ્રેલર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો અમરેલી અને લાલાવદર ગામે જોવા મળશે। બંને વસ્તુ લેવી હોય તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ટાઇટલમાં જ અનિરુદ્ધભાઈનું નામ અને તેમના નંબર મળી જશે। પણ ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની છેલ્લે 97 વાળા વોટ્સએપ નંબર આવે તેમાં હાય લખી મને વોટ્સએપ મેસેજ કરજો। તમને એક હું લિંક મોકલી દઈશ, તે લિંક હશે આપણા યુટ્યુબ ચેનલની, તેમાં ક્લિક કરશો એટલે યુટ્યુબ ચેનલનું પ્લેલિસ્ટ ખુલશે, તેમાંથી આ ટ્રેક્ટરનો વિડીયો ગોતવાનો રહેશે નીચે સ્ક્રોલ કરીને, અને વિડીયોની નીચે અનિરુદ્ધભાઈ નામ હશે। 7166 વાળા નંબર ઉપર ફોન કરી ટ્રેક્ટર ટ્રેલર લઈ શકો છો। તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો।